नमस्कार विद्यार्थी मित्र ધોરણ 11 ગુજરાતીની અંદર આપણે એક 10 ચેપ્ટર આપણે ભણી ચૂક્યા છે બરાબર એની અંદર આપણે જાતને જાતરા ફરીમાં સુદામા ચરિત્ર મારા રામભર અહેમદ જલાલુદ્દીન પિતાની સેવા માટી ગૌધરી હરિના દર્શન પછી મારા દોસ્ત એટલે કે નીલોચાન દોસ્ત આ તમામ ચેપ્ટર આપણે 1 થી 10 સુધી આપણે ભણી ચૂક્યા છે છેલ્લે આપણે બે લઘુ કથાઓ પણ જોઈયા બરાબર હવે ખાસ આપણે જે આજે જે કાવ્ય જોવા જઈ રહ્યા છે 11 નું જે છે ભવિષ્ય વેતા બરાબર એની વાત આપણે આજે કરીશું તો આ કાવ્યની અંદર અહીંયા કવિ શું કહે છે તો જે ભાઈ બહેન નું જે પ્રેમ છે એ પ્રેમ અહીંયા રજૂ થયું છે એટલે આ કાવ્યનો જે સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય છે કવિ કોણ છે તો ચંચી મહેતા ચંચી મહેતા એનું ટૂંકું નામ છે આમ એમનું આખું નામ તો ચંદ્રવદન ચીમનલાલ મહેતા છે પણ એમને છે ચંચીના નામથી જ તે ઓળખાય છે બરાબર ચંચી મહેતા એમનું પૂરું નામ છે ચંદ્રવદન ચીમનલાલ મહેતા પરંતુ સાહિત્ય સર્જનની અંદર માત્ર એક ચંચી મહેતાના નામથી જ તે ઓળખાય છે એના ટૂંકા નામથી જ તે ઓળખાય છે ચંચી મહેતાએ ઘણા બધા સાહિત્ય સર્જનો આપેલા છે આપણા ગુજરાતી સાહિત્યની અંદર ઘણો બધો એમનો ફાળો છે કેમ કે એ નાટ્યની અંદર એ શ્રેષ્ઠ લેખક તરીકે જાણીતા છે એટલે એમના જે નાટકો છે એ નાટકો નાટકની અંદર એમને ખરેખર યશ મળેલું છે આમ તો એમણે આત્મવૃત્તાંતો પણ આપેલા છે આત્મવૃત્તાંતને રજૂ કરતા એવા પણ સંગ્રહો આપેલા છે નાટકો પણ આપેલા છે કાવ્ય સંગ્રહ આજ લખેલા છે એમને રણજીતરાવ સુવર્ણચંદ્રક એવોર્ડથી અને દિલ્હીના પુરસ્કારથી પણ એમને એનાયત કરવામાં આવે છે એટલે કે એમને આવા પુરસ્કારો પણ મળેલા છે એમના સાહિત્ય સર્જનની અંદર જોઈએ તો ખાસ કરીને આપણું જે આ કાવ્ય છે ભવિષ્યવેત્તા તો ભવિષ્યવેત્તા કાવ્ય એ કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે અને આ કાવ્યની અંદર મુખ્ય ભાવ શું રહેલો છે તો ખાસ કરીને આ કાવ્યની અંદર ભાઈ બહેનનું જે પ્રેમ છે એ પ્રેમ અહીંયા રજૂ થયો છે લેખકની નાની બહેન છે જેનું નામ લીલા છે અને એ પોતે જ્યારે શાળાએથી ઘરે આવે છે છૂટીને ત્યારે આવીને સીધી જ કહે છે કે કાલે તો રજા છે એટલે મને ટ્યુશનની કોઈ ચિંતા છે નહીં હું કાલ સવારે ટ્યુશન કરીશ પણ ભાઈ લાવ આજે તો તારી હથેળી લાવ અને તારી હથેળી જોઈને હું તારું ભવિષ્ય ભાવતું કે છે એટલે ભવિષ્ય વેતા એટલે ભવિષ્ય કહેનાર એનો અર્થ શું થાય છે ભવિષ્ય વેતાનો અર્થ થાય છે ભવિષ્ય કહેનાર ભવિષ્ય કહેનાર એટલે કે ભવિષ્ય ભાવના ભવિષ્ય કેવું છે એની હું વાત કરું એવું એની બે નાની બે લાગે છે બરાબર તો અહીંયા આ કાવ્યની અંદર મુખ્ય ભાવ શું છે તો ભાઈ બહેનના પ્રેમનો ભાવ છે એટલે અહીંયા બહેનને પોતાના ભાઈ પ્રત્યે કેવી લાગણી છે પોતાના ભાઈનું કેટલું હિત ઈચ્છે છે બરાબર એ પ્રેમની લાગણીને અહીંયા વ્યક્ત થઈ છે મેં તમને પહેલા પણ કહ્યું છે કે જ્યારે કોઈ પણ કાવ્યની અંદર આવી લાગણીઓ ઉર્મીઓ જો વ્યક્ત થયેલી હોય તો એનો સાહિત્ય પ્રકાર છે એ ઉર્મી કાવ્ય એટલે કે ઉર્મી કાવ્યનો સાહિત્ય પ્રકાર બને છે અહીંયા પણ ભાઈ પ્રત્યેની બહેનની જે લાગણીઓ છે બહેનની જે ઉર્મીઓ છે એ અહીંયા વ્યક્ત થયેલી જોવા મળે છે બરાબર એટલે એનો સાહિત્ય પ્રકાર આપણો બને છે ઉર્મી કાવ્ય અહીં ખાસ કરીને આપણા જે લેખક છે એટલે કે જે કવિ છે ચંચી મહેતા એ ચંચી મહેતાએ એમનો જન્મ સુરતમાં થયો હતો અને મુંબઈની જે કોલેજ છે જેનું નામ છે એલ્ફિન્સ્ટન એ કોલેજમાંથી તેઓ બીએની ડિગ્રી અમે પ્રાપ્ત કરી હતી એટલે કે બીએમાં તેઓ સ્નાતક થયા હતા સાથે સાથે એમણે ઘણા બધા નાટ્ય સંગ્રહો પણ લખ્યા છે ખાસ કરીને આગગાડી છે ધરા ગુજરી છે નર્મદ છે અખો છે આ બધા શું છે તો એમના નાટ્ય સંગ્રહો છે આગગાડી ધરા ગુજરી
અભો નર્મ નાટ્ય સંગ્રહ બરાબર આ સાહિત્ય સર્જન છે સાથે સાથે એમણે પોતાનું આત્મવૃતાંત રજૂ કરતા એવા પણ સંગ્રહો આપેલા છે જેમ કે બાંધ ગઠરિયા છોડ ગઠરિયા સફર ગઠરિયા અને બીજું છે નાટ્ય ગઠરિયા આ શું છે બધા એમનું આત્મવૃતાંત કરતા બધા સંગ્રહો છે જેમ કે બાંધ ગઠરિયા છોડ ગઠરિયા સફર ગઠરિયા અને નાટ્ય ગઠરિયા આ બધા જે સંગ્રહો છે એ શું છે એની અંદર એનું આત્મવૃતાંત જોવા મળે છે બરાબર આત્મવૃતાંત છે બરાબર સાથે સાથે એનો એક કાવ્ય સંગ્રહ પણ જાણીતો છે જે કે ઇલા કાવ્યો બીજો કાવ્ય સંગ્રહ છે જેનું નામ છે ઇલા કાવ્યો આ શું છે ના કાવ્ય સંગ્રહ છે એનો તો આ ઇલા કાવ્યો છે એ ઇલા કાવ્યોમાં આ ઇલા કોણ છે તો એમની નાની બહેન છે બરાબર એટલે એ નાની બહેનને પોતાના ભાઈ પ્રત્યે એટલે કે ચંચીબેનના પ્રત્યે કેટલો ગાઢ પ્રેમ છે બંને ભાઈ બહેનનો જે ગાઢ પ્રેમ છે ને એનું વર્ણન અહીંયા કરેલું જોવા મળે છે એટલે આજે આપણે જે આ કાવ્યો ભણવા જઈ રહ્યા છીએ કે જે ભવિષ્યવેત્તા એમાં એમના બેન જ્યારે ચલજી મહેતાનો હાથ જોઈને હથેળી જોઈને બધી રેખાઓ જોઈને કહે છે કે ભાઈ તું તો કેટલો નસીબદાર છે એમ તારા નસીબમાં તો સુખથી સુખ જ છે કોઈ પણ પ્રકારનું શારીરિક માનસિક બરાબર કે પૈસે કે કોઈ પણ તને દુઃખ નથી અને કેટલો મહાન વ્યક્તિ બની છે આવું એની બહેને એની હથેળીની રેખાઓ પરથી એ પોતે ભવિષ્ય ભાગે છે એટલે એ ઉપરથી આ શીર્ષક અહીં યથાર્થ છે કે ભવિષ્યવેત્તા એટલે ભવિષ્ય કહેનાર ભવિષ્ય ભાગના તો અહીંયા લેખકનું એટલે કે ચટકવિ ચંચી મહેતાનું ભવિષ્ય પણ ભાગે છે તો એમની જે નાની બહેન છે પીલા એ એમનું ભવિષ્ય કહે છે આપણે જોઈએ વ્યવસ્થિત અહીંયા કાવ્ય અહીંયા આ રચનાની અંદર એટલે કે કાવ્ય છે આપણું 11મું ભવિષ્યવેત્તા કવિ છે ચંચી મહેતા સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય અહીં એમણે આ રચનામાં કવિએ ભાઈ બહેનના મૂર્તની ખાલસ અને નિર્દોષ સંવાદો દ્વારા ભાઈ બહેનના ઉન્નત સંબંધોની વાત રજૂ કરી છે નાનકડી બહેન સારાએથી જ્યારે ઘરે આવીને ગમ્મતમાં પોતે ભાગ્ય વિધાત્રી હોય ને તેમ ભાઈની હથેળી જોઈને ભાગ્ય વાંચે છે હાથની આંગળી પર મત્સ્ય ચિહ્ન જવ ચિહ્ન અને ચક્ર ચિહ્ન હોય એટલે વ્યક્તિ ભાગ્યશાળી ગણાય ભાઈના હાથમાં રહેલા આ ત્રણેય ચિહ્ન જોઈને પોતાની બહેન ભાઈને રાજવીના લક્ષણો હોવાનું જણાવે છે ભાઈનું કલ્યાણ ઈચ્છતી ભાઈ બહેને ધન વિદ્યા કીર્તિ એટલે કે બહેન પોતાના ભાઈને ધન વિદ્યા કીર્તિ અને દીર્ઘાયુ જીવનની અભિલાષ સાથે સેવે છે વાસ્તવમાં અહીં બહેનનો ભાઈ પ્રત્યેનો અખૂટ પ્રેમ જ પ્રગટ થયો છે કોઈ પણ બહેન પોતાના ભાઈનું ભાવિ કેવું હોય એની જ્યારે કલ્પના કરે છે એની જ્યારે ઈચ્છા કરે છે ને ત્યારે એ સુંદર જ એનું ભવિષ્ય હોય તો અહીંયા ભાઈ બહેનનો જે પ્રેમ છે એ ગઢ પ્રેમ અહીંયા કવિએ આ કાવ્યના કેન્દ્રમાં નિરૂપ્યું છે સાથે સાથે કોઈ પણ બહેન હોય તો આ ભાઈ બહેન દ્વારા અહીંયા કવિ એ પણ કહેવામાં માગે છે કે દુનિયાની અંદર ગમે તે કોઈ પણ બહેન હોય હંમેશા એ બહેનની નજરમાં એના ભાઈના પ્રત્યે એટલે કે ભાઈ પ્રત્યે એ હંમેશા એનું સુખ જ ઈચ્છે છે કે મારો ભાઈ સુખી થાય મારો ભાઈ બહુ મોટો મહાન વ્યક્તિ બને એને કોઈ પણ પ્રકારનું દુઃખ ના આવે આવી જ અભિલાષા હંમેશા પ્રત્યેક બહેન પોતાના ભાઈ પ્રત્યે સેવતી હોય છે એટલે અહીંયા ભાઈ બહેનનો જે પ્રેમ છે અને ભાઈ પ્રત્યે પોતાના બહેનની જે અભિલાષાઓ છે એ અહીંયા વ્યક્ત થયેલી જોવા મળે છે આપણે કાવ્યની શરૂઆત કરીશું કાલે રજા છે ગઈ છુટી થા કાલે રજા છે ગઈ છુટી થાકી વાંચી રહેલા સહુ પાઠ બાકી તારી હથેલી અહીં લાવ સાચું હું ભાઈ આજ તું જ ભાગ્ય વાંચું કેવી પડી છે તું જ હસ્ત રેખા જાણે શું લાગે નવો હોય રેખા
પૈસા પૂછે છે ધનની ન ખામી જાણે અહોહો તું કુબેર સ્વામી છે ચક્ર ચિહ્નો તુજ અંગુલીમાં જાણે પુરાયા ફૂટતી કડીમાં છે મત્સ્ય ઊંચો જગ ચિહ્ન ખાસા ને રાજવી લક્ષ ભાઈના શા વિદ્યા ગણી છે મુજવીર લાને ને કીર્તિ એવી કુળહીર લાને આયુષ્ય રેખા અતિ શુદ્ધ ભાર ચિંતા કઈ રોગ નથી તૂટાડ ને હોય ના વાહન ખોટ ડેલે બધાય બધાય બંધાય ઘોડા વળી ત્યાં તબેલે ડોલે સદાય તુજ દ્વારા હાથી લે બોલ જો વધુ કાઈ માથી જો ભાઈ તારે વળી એક બહેન ચોરે પછાવે તુજ પાડી બેન તારું લખે એ તુજ મારું ભાવી જાણે વિદ્યા દઈ થઈ હોય ખાવી મારે તારે કદીના વિરોધ રેખા વે છે તુજ હેત દોધ એ હેતના દોધ મહી હું નાવ ચાંદા જંગોળી હરખે હું ખાવ ડોસો થશે જીવન દીર્ઘ તારું ખોટી કરું ખોટી ઠરું તો હું જ મૂકી હારું આથી જરાય કહ્યું ના વધારે કહેતા રખે તું મુજને વિસારે કહેતા રખે તું મુજને વિસારે જો જે કહ્યું તે સૌ સાચું થાય ઈલા પછી તો નૈહર સમાય પેડા પતાસા ભરી પેટ ખાજે ને આજ જેવી કવિતા તું ગાજે પોતાના બેનના મનના જે ભાવો છે એના મનની જે ઉર્મીઓ છે ભાઈ પ્રત્યેનો જે પ્રેમનો જે ધોધ છે ને એ અહીંયા કવિએ વ્યક્ત મૂક્યો છે એટલે અહીંયા આ કાવ્યની અંદર આપણે આખા કાવ્ય વાંચી લીધું છે એક વખત હવે એને પંક્તિએ પંક્તિએ વાંચીને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું તો સૌથી પહેલી બે પંક્તિમાં અહીંયા કવિ શું કહે છે કાલી રજા છે ગઈ છું થાકી વાંચીસ પહેલા સૌ પાઠ જો કાવ્યની શરૂઆત ક્યાં છે ક્યાંથી થઈ છે કે હું બહુ થાકી ગઈ છું શાળાએથી એવી બેન આવે છે કોણ ઈલા અને બેન છે ચંચી મહેતા ને એની નાની બેન છે એ શાળાએથી જ્યારે ઘરે આવે છે એટલે ઘરે આવીને તરત જ એનું દફતર મૂકી દે છે અને કહે છે આજે તો હું બહુ થાકી ગઈ છું કાલે રજા છે કાલે રજા છે ગઈ છું થાકી હું થાકી ગઈ છું કાલે રજા છે વાંચીશ વહેલા સૌ પાઠ થકી એટલે જે કંઈ મારે સ્કૂલનું કામ હશે પાઠ લેસન હશે પાઠ વાંચવાનું હશે એ સવારે વહેલા ઉઠીને હું વાંચી લઈશ પણ આજે તો હું થાકી ગઈ છું આજે હું કશું જ નથી કરવાની કાલે રજા છે એને પછી કહે છે તારી હથેળી અહીં લાવ સાચું હું ભાઈ આજે તું જે ભાગ્ય વાંચું હે ભાઈ તારી હથેળી મને બતાવ બસ આજે જો આજે તમારે તારું ભાગ્ય વાંચવું છે તારી હસ્તરેખાઓ જોઈને તારું ભવિષ્ય પાકવું છે તને તારા ભવિષ્યમાં શું શું છે તારા જીવનમાં તને શું મળવાનું છે અને તું શું ભોગવી રહ્યો છે બધું જ મારે તને કહેવું છે પણ તારી હથેળી મને બતાવ કોણ કહે છે ઈલા એમની નાની બેન હું ભાઈ આજ તુજ ભાગ્ય વાંચું કેવી પડી છે તુજ હસ્તરેખા જાણે શું લાખે નવ ભાઈ લેખો બતાવ તારી હસ્તરેખાઓ મને બતાવ તારા હથેળીની મારે જોવી છે કે તારી હથેળીમાં જે રેખાઓ પડી છે કેવી પડી છે અને તારું ભવિષ્ય હું ભાવતું અહીંયા ભાવવું એટલે કહેવું તારું ભવિષ્ય માટે આજે તને ભાવવું છે કહેવું છે કેવી પડી છે તું જો સરેખા જાણે શું લાગે નવો હોય લેખા પૈસા પૂછે છે ધનની ન ખામી જાણે અહો હો તું કુબેર સ્વામી તારા નસીબની અંદર તો પૈસો ને પૈસો જ છે ક્યારે ધનની ખોટ તને નહીં પડે એવી તારી રેખાઓ બોલે છે કે છે તારા હથેળીની રેખાઓ બતાવે છે કે તું કુબેરનો સ્વામી છે અહીંયા કુબેરનો સ્વામી બરાબર ધનનો ભંડાર જે આપણી વિધાતા છે એટલે કે જે દેવી છે કુબેરના અધિષ્ઠાયક દેવી એ દેવી જેના ભાગ્યમાં પડેલી હોય એને ક્યારે ધનની ખામી ના હોય તો હે ભાઈ તારા નસીબની અંદર તારી હથેળીની અંદર એવી રેખાઓ બતાવે છે કે જાણે કે કુબેરની દેવી તારા જીવનમાં તારા ભાગ્યમાં પડેલી છે એટલે ક્યારે તને તારા જીવનમાં પૈસાની ખોટ નહીં આવે ધનની રેલમ છે હશે તારા ઘરે છે કોણ કહે છે આવું ઈ લાગે છે એમની નાની ધનની ન ખામી જાણે અહો હો તુજ કુબેર સ્વામી
જાણે તું જ કુબેરનો સ્વામી છે, ધનનો ભંડારી, ધનનો વિધાતા, ધનની દેવી, જાણે તું જ છે એવી રેખાઓ તારા નસીબમાં પડી છે. બરાબર, કુબેર સ્વામી તારી આયુષ્ય રેખા પણ મેં જોઈ, ભાર એટલે જોવું, એ રેખા પણ મેં જોઈ.
લાંબુ છે ન કીર્તિન વિદ્યા ગણી છે હું જો બિરલાને હે બિરલા યા મિત્ર એટલે ભાઈ ભાઈ તારામાં વિદ્યા પણ ગણી છે એટલે તું પણ ભણી ગણીને એક મોટો સાહિત્યકાર પણ તું બનીશ એવી તારી રેખાઓ છે વિદ્યા ગણી છે મુજબ બિરલામાં અમારા બિરાના નસીબમાં વિદ્યા પણ ગણી છે ને કીર્તિ એવી કુશળ હિરલાને કુળ હિરલાને કુળ એટલે કુળને દીપાવનાર કુળનો હિરલો કોણ તમારો ભાઈ આખું મારું કુળ દીપાવવાનો છે અમારો આખું ખાનદાન દીપાવશે એવો મારો ભાઈ કુળ હિરલો છે એમ કુળનો હિરો તો એ એનામાં કીર્તિ છે યશ છે આ બધું એના ભાગ્યમાં છે આયુષ્ય રેખા અતિ શુદ્ધ ભળ તારી આયુષ્ય રેખા પણ મેં જોઈ ભણ એટલે જોયું એ પણ કેવી છે બહુ જ લાંબી છે તારું દીર્ઘ આયુષ્ય છે ચિંતા કોઈ રોગ નથી તૂટા તું ચિંતા ના કરે સારા નસીબમાં તને શરીર સુખ છે શરીરમાં પણ કોઈ પણ પ્રકારનો રોગ આવશે નહીં અહીંથી અધૂરું કાવ્ય આપણે પરિણય લેવા જઈશું ટૂંકમાં ભાઈ બહેનનો જે પ્રેમ છે અને પોતાના ભાઈ પ્રત્યે પોતે બહેન કેવી ઉર્મિઓ બતાવે છે કેવી લાગણીઓ ધરાવે છે તે લાગણીઓ વ્યક્ત કરતો અહીંયા કાવ્ય કવિએ રજૂ કર્યું છે થેન્ક યુ